હેલો ફ્રેન્ડ્સ, હું છું રેણુકા ગોસ્વામી. મમ્મીઝ કિચન એક્સપ્રેસમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મકાઈના ભજીયા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. અને મિત્રો, ચોમાસાની સિઝન હોય અને ગરમા ગરમ ભજીયા મળી જાય તો કેવી મજા પડે. તો ચાલો આજે આપણે બનાવીએ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર મકાઈના ભજીયા. મકાઈના ભજીયા બનાવવા માટે અહીં મેં 200 ગ્રામ ચણાનો લોટ લીધો છે. 2 મરચાં લીધેલા છે, જેને મેં આ રીતે ઝીણા સમારીને લઈ લીધા છે. થોડાક લીલા ધાણા લીધા છે. 1 નાની ડુંગળી સમારી લીધેલી છે. 3 લીલા મરચાં સમારી લીધા છે. 2 ચમચી આપણે ચોખાનો લોટ લેવાનો છે. 1 ટેબલસ્પૂન આદુ લસણની પેસ્ટ. 1 ટેબલસ્પૂન આખા સૂકા ધાણા, જેને આ રીતે મેં અધકચરા વાટી લીધા છે. 1 લીંબુ લીધું છે. અહીં મેં 2 અમેરિકન મકાઈ લીધી છે, જેના દાણા આ રીતે મેં છોલીને લઈ લીધા છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ દાણા દેખાવમાં એકદમ ફ્રેશ છે. ફ્રેન્ડ્સ, હવે આપણે આ મકાઈના દાણાને આ ચોપરમાં આપણે એડ કરી લઈશું અને એને ક્રશ કરી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે મેં મકાઈના દાણાને ક્રશ કરી લીધા છે. મકાઈના દાણા જે આપણે ક્રશ કરેલા તેને આપણે આ બાઉલમાં કાઢી લઈશું અને ચણાના લોટ સિવાયની બધી જ વસ્તુઓ આપણે આ બાઉલમાં મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું. અહીં મેં અડધી ચમચી અજમો લીધો છે, જેને હથેળીની મદદથી આ રીતે મસળી અને આપણે આ મિશ્રણમાં મિક્સ કરી લઈશું. અડધી ચમચી હળદર એડ કરી લઈશું. હવે આપણે હાથની મદદથી આ રીતે બધી વસ્તુઓને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે આ મિશ્રણમાં ચણાનો લોટ એડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીં મેં થોડાક બી પાણીનો ઉપયોગ કર્યો નથી અને પાણીનો ઉપયોગ કરવાનો પણ નથી, કેમ કે મકાઈને તમે ક્રશ કરશો એટલે એમાંથી પાણીનો ભાગ બહાર આવશે અને આ બધી વસ્તુઓ તેમાં સહેલાઈથી ભળી જશે, એટલે તમારે પાણી બિલકુલ એડ નથી કરવાનું. હવે આપણે આ મિશ્રણમાં આ અડધા લીંબુનો રસ એડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો ભૂલ્યા વગર આ વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. ફ્રેન્ડ્સ, મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી ક્લિક કરજો, જેથી કરીને તમને મારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફ્રેન્ડ્સ, આપણા આ ભજીયાના લોટનું ખીરું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આના ભજીયા બનાવી લઈશું. ભજીયા તળવા માટે મેં અહીં એક કડાઈમાં તેલ મૂકી દીધું છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. આપણું આ તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે ભજીયા તળી લઈશું. પણ ભજીયા નાખતી વખતે ફ્રેન્ડ્સ એટલું ધ્યાનમાં રાખજો કે ભજીયા એકદમ ઉપરથી નહીં નાખવા, થોડાક નીચે હાથ લઈ જઈને નાખવા, જેથી કરીને તમને દજાય નહીં. એ વાતનું ખાસ ધ્યાન રાખજો. ફ્રેન્ડ્સ, આ ભજીયા આપણા તળાઈને તૈયાર થઈ ગયા છે. આપણે તેને લાઇટ ગોલ્ડન થાય ત્યાં સુધી તળવાના છે અને સરસ તળાઈ ગયા છે. તો હવે આપણે આને બહાર કાઢી લઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આપણા આ ગરમા ગરમ ભજીયા તળાઈને તૈયાર થઈ ગયા છે. દેખાવમાં જેટલા સુંદર છે એટલા જ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બન્યા છે. તો તમે પણ જરૂરથી આ રેસીપી એક વખત ટ્રાય કરજો. ભજીયા મેં અહીં સર્વ કરી લીધા છે. આ ભજીયાને તમે ટોમેટો સોસ, દહીં અથવા તો ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું અવનવી વાનગીઓના વિડીયો તમારા સુધી પહોંચાડી શકું. તો હવે મળીએ આપણે એક નવા વિડીયો સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.